language of love. Anybody can listen and anybody can speak and everybody can understand. But necessary that they must know the beauty of love. પ્રેમની ભાષા છે ને, એ જે સાંભળતા ના હોય ને એવા બહેરા લોકોને પણ પ્રેમની ભાષા સંભળાય એના માટે શ્રવણ શક્તિની જરૂર નહીં. Not necessary that you can listen what is love. And even speechless people, બોબડાઓ, મૂંગાઓ પણ કશું કહી શકશે કે પ્રેમ શું છે. એના માટે બોબડાઓને શબ્દોની જરૂર નથી. પ્રેમની ભાષા એ થોડી શબ્દોની ભાષા છે, એ તો લાગણીઓની ભાષા છે, એ તો હાવ ભાવની ભાષા છે, હૃદયના ધબકારની ભાષા છે, અંદર જતા અને બહાર આવતા શ્વાસની ભાષા છે. આંખોથી આંખો એકબીજાને કહી દે એવી ભાષા છે. બોલ્યા વગર આંખોના ભીના થતા ખૂણા ની વિનાશ સામેની આંખોમાં પહોંચી જાય. એક પાત્રની આંખનું આંસુ બીજા પાત્રની આંખમાંથી વહેવા માંડે, શબ્દની જરૂર નહીં. આ છે પ્રેમની ભાષા. જેના માટે ધર્મ, જાતિ કશું જરૂર નહીં. એના માટે ઉંમરની જરૂર નહીં, શિક્ષણની જરૂર નહીં, કોઈ સંબંધની જરૂર નહીં. પ્રેમ એ સંબંધ વગરની ભાષા છે, જે સંબંધોને સમજાતી નથી. અને જે લોકો પ્રેમને સંબંધની ભાષામાં બાંધવા માંડ્યા, એ લોકોને પ્રેમ તો સમજાયો નહીં, પણ સંબંધ પણ શું છે એ ચૂકી ગયા. પ્રેમ છે ને એ કાનાની વાંસળીમાં કાનાની જે ફૂંક છે એ ફૂંકાય, અને વૃક્ષની વનરાઈઓ ડોલવા માંડે, ગાયો દોડીને કાનો ઉભો હોય ત્યાં આવી જાય, ગોપીઓ ઘરના કામ છોડીને ત્યાં હાજર થઈ જાય, યમુનાના નીર ઉછાળા મારવા માંડે, આખું ગોકુળ વૃંદાવન પ્રેમોત્સવ બની જાય. આ છે પ્રેમની ભાષા.